શિવકથા ભાગ 10 દૈત્ય અને દાનવના ઉત્પત્તિની કથા અને તારકાસુર ને વરદાનની કથા। મહાદેવ વિવાહ કરીને વાજતે ગાતે ચંદ્રશેખરનું રૂપ ધારણ કરીને માતા પાર્વતીને લઈને કૈલાસ તરફ પ્રયાણ કરી રહ્યા છે। આ બાજુ બ્રહ્માજી દ્વારા સૃષ્ટિની ઉત્પત્તિની કથા બતાવેલ છે, જેમાં સર્વપ્રથમ વિષ્ણુની નાભીમાંથી સહસ્ત્ર પાખંડીવાળું કમળ પ્રગટ થયેલ છે, જેમાં બ્રહ્માજીની ઉત્પત્તિ થાય છે। બ્રહ્માજીના માનસ પુત્રો ઉપરાંત કશ્યપ અને મારીચી ઋષિ પણ બ્રહ્માજીના પુત્રો થયા। કશ્યપ મુનિને દક્ષ પ્રજાપતિથી અન્ય ઘણી પુત્રીઓ હતી, તેમાં એમની પત્ની હતી અદિતિ હતી, જે દેવોના માતા બન્યા અને દેવતાઓને જન્મ આપ્યો। અને દિતિ એ સંધ્યા સમયે મિલનની ઈચ્છા દર્શાવી, એટલે કશ્યપના શ્રાપથી દિતિના તમામ સંતાનો દાનવ થયા, એટલે એમની અસુરી શક્તિ રાતના સમયમાં વધી જતી હતી। અરિષ્ટા નામની પત્નીના તમામ સંતાન ગંધર્વ બન્યા અને કદ્રુ નામની પત્નીના તમામ સંતાનો નવ વિશાળ નાગ થયા। અને વિનીતા પત્નીના સંતાન વરુણ અને ગરુડ થયા। ક્રોધાવશ પત્નીના તમામ સંતાન પિશાચ બન્યા। બ્રહ્મજીના ડાબા હાથમાંથી મનુ મહારાજાની ઉત્પત્તિ થઈ અને શતરૂપા રાણી થયા, જેમના લગ્ન સંસારથી મનુષ્યોનો જન્મ થયો। ત્યારબાદ વૃક્ષો, પહાડો, નદીઓ, જળ, આકાશ, ભૂમિ, પશુઓ, પક્ષીઓ વગેરે બનાવવામાં આવ્યા। દેવતાઓ માટે સ્વર્ગ અને દાનવો માટે પાતાળ લોક બનાવ્યું। આટલી રચના થઈ બાદ દિતિના પુત્રો હંમેશા દેવતાઓથી હારી જતા, એટલે ઇન્દ્રના વર્જને પણ ભાગી નાખે એવા પુત્રને પામવા માટે તેમણે મહાદેવનું તપ કર્યું। હજારો વર્ષની તપશ્ચર્યા કરી અને મહાદેવ પ્રસન્ન થઈને વરદાન આપ્યું કે દેવી તારકાસુર નામનો દાનવ તમારા મંત્ર દ્વારા ઉત્પન્ન થશે, તેને કોઈ મંત્ર દ્વારા ઉત્પન્ન થયેલા પુત્ર સિવાય તેને કોઈ મારી નહીં શકે। અને આમ વરદાન આપીને મહાદેવ અંતર્ધ્યાન થઈ ગયા। આવી જ રીતે પરોક્ષ રીતે તારકાસુરને વરદાન મળી ગઈ કે તે શિવના પુત્ર સિવાય તેનો કોઈ વધ શક્ય જ નથી। તારકાસુરના આ વરદાનનો ગેરલાભ ઉઠાવીને તે જગતમાં હાહાકાર મચાવી રહ્યો હતો। દેવતાઓ, દાનવો, સાધુ, સંતો, ગાય વગેરેને એ પરેશાન કરવા લાગ્યો। ત્રણેય લોકમાં તારકાસુરથી બધા ત્રાસી ગયા। રાક્ષસી કૃત્યો વધવા લાગ્યા, બધા ત્રાહિમામ ત્રાહિમામ પોકારવા લાગ્યા। આ બાજુ કૈલાસમાં માતા પાર્વતીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે। ભોળાનાથની ખીર ખૂબ જ પ્રસન્ન હતી, એટલે માતા પાર્વતીએ તેને ખીર બનાવીને નંદી, શૃંગી, ભૃંગી આદિ ગણોને ખીરનો પ્રસાદ પીરસવામાં આવ્યો છે। બોલો હર હર મહાદેવ હર।